મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે અમારી YouTube ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। लाल कलर का बटन नहीं से दबाओ जल्दी। એના માટે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે મિત્રો। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે મિત્રો। હવે શું કરશે, અહીંયા પ્રોજેક્ટ ફાઇલમાં આવી જવાનું થશે મિત્રો। પ્રોજેક્ટ ફાઇલમાં આવ્યા પછી મિત્રો તમારે અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી જવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે અહીંયા આપણે ફોટો એડ કરવાનો થશે મિત્રો। ફોટો એડ કરવા માટે આપણે પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું અને અહીંયા મીડિયા પર જશું અને અહીંયાથી ઓલ સિલેક્ટ કરી લઈશું એટલે તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું મિત્રો આ પ્રમાણે। પછી શું કરશું, આપણે ગમે તે એક ફોટો અહીંયાથી લઈ લેવાનો થશે મિત્રો। હું અહીંયાથી એક ફોટો સિલેક્ટ કરી લઉં છું મિત્રો કંઈક આ પ્રમાણે। ફોટો લીધા પછી આપણો ફોટો ફૂલ સાઇઝમાં નથી અને ફૂલ સાઇઝમાં કરવા માટે ઉપરથી ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયા પર આપણે ક્લિક કરશું એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે મિત્રો, તમે જોઈ શકો છો। હવે શું કરશું, આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું, જે ફોટા પર ક્લિક કરી અને જે શેડાનું બટન મળે એના પર આપણે ક્લિક કરશું એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે એન્ડ સુધી લાગી જશે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો। હવે શું કરશું, અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો આપણે શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે મિત્રો અને અહીંયા આપણને બે ઇફેક્ટ જોવા મળશે મિત્રો। હવે શું કરશું, પહેલા નંબરની જે નાની ઇફેક્ટ છે એના પર આપણે ક્લિક કરશું અને તીરની બાજુ નાનો પ્લસ છે એના પર ક્લિક કરીને ત્રીજા નંબર પર આપણે એને કોપી લેયર કરીશું આ પ્રમાણે। ઇફેક્ટ આપણી કોપી થઈ ગઈ મિત્રો। અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો આપણે બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી નાખીશું મિત્રો। હવે શું કરશું, એકવાર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું એટલે 1.10 પર આવી જવાનું થશે મિત્રો અને જે નાનો પ્લસ દેખાય એના પર આપણે ક્લિક કરી અને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। તો આ પ્રમાણે આપણી ઇફેક્ટ લાગી જશે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો। હવે શું કરશું, પાછા તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું એટલે 22 સેકન્ડ પર આવી જશું। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને અહીંયાથી એને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। હવે અહીંયા લાગી ગઈ મિત્રો, આ એક ખાનું છોડી દેવાનું થશે મિત્રો અને અહીંયા 2.4 પર આવી જવાનું થશે મિત્રો। પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું એટલે અહીંયાથી આને પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। અને આ મોટું ખાનું આપણે છોડી દેવાનું થશે મિત્રો અને અહીંયા આવી જવાનું 4.15 પર। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને અહીંયાથી ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું, નાના પ્લસવાળા આઇકન પર જશું અને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। આ મોટું ખાનું દેખાય એ છોડી દેવાનું થશે મિત્રો અને અહીંયા આવી જવાનું આ પ્રમાણે 6.18 પર અને આ પ્રમાણે આપણે આને પેસ્ટ કરતું જવાનું થશે મિત્રો આ પ્રમાણે। એક ખાનું છોડી દેવાનું અને અહીંયા આવી જવાનું 8.21। તમને ડ્યુરેશન પણ હું સાથે સાથે કહેતો જાઉં છું મિત્રો। તો આ પ્રમાણે આપણે ફટાફટ ઇફેક્ટ લગાવી લેવાનું થશે મિત્રો। તમે વિડીયો ધ્યાનથી જોશો તો જ ખબર પડશે કે કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાની છે મિત્રો। આ પ્રમાણે તમારે ઇફેક્ટ લગાવવાનું થશે મિત્રો। એક મોટું ખાનું, થોડું મોટું ખાનું છોડી દેવાનું અને આ પ્રમાણે તમારે ઇફેક્ટ એન્ડ સુધી લગાવી લેવાનું થશે મિત્રો। વિડીયો સ્કીપ કરીને ઇફેક્ટ એન્ડ સુધી લગાવી લઉં છું મિત્રો। તો આ પ્રમાણે તમારે એન્ડ સુધી લગાવી લેવાનું થશે મિત્રો। ફરી શું કરશે, બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર પાછું ક્લિક કરી લેવાનું અને જે મોટી ઇફેક્ટ દેખાય મિત્રો એના પર આપણે ક્લિક કરી લેવાનું થશે મિત્રો આ પ્રમાણે। તીરની બાજુ નાનો પ્લસ છે એના પર ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી લેયર કરી લઈશું મિત્રો આ પ્રમાણે। ઇફેક્ટ આપણી કોપી થઈ ગઈ મિત્રો। અહીંયાથી બેગ જશું અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લઈશું મિત્રો। હવે શું કરશું, આપણે જેટલા પણ ખાના છોડેલા છે એટલા બધામાં આ ઇફેક્ટ લગાવવાની થશે મિત્રો। હવે ત્રીજા બીટ પર આવી જવાનું। અહીંયા તમે ડ્યુરેશન જોઈ શકો છો 1.12 પર। પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। આ પ્રમાણે આપણે ઇફેક્ટ લાગી ગઈ મિત્રો। હવે શું કરશું, આગળ આવી જશું। અહીંયા જે મોટું ખાનું આપણે છોડેલું છે 2.13 એનું ડ્યુરેશન તમે જોઈ શકો છો લાલ લાલ। અહીંયાથી પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। હવે શું કરશું, 1, 2માં તો આપણે લગાવેલી છે મિત્રો, અહીંયા આવી જવાનું 5.17 પર। પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। તમારે છે ને ઇફેક્ટ એન્ડ સુધી લગાવવાનું થશે મિત્રો। હું લગાવું છું, તમે જોઈ શકો છો મિત્રો આ પ્રમાણે। તમે 1, 2, 3 વાર તીરવાળા ઓપ્શન પર દબાવશો તો પણ ઓટોમેટિક આપણે ત્યાં આવી જશે 1, 2, 3 વાર। તો આ પ્રમાણે તમારે છે ને જ્યાં જ્યાં આપણે એક મોટું ખાનું છોડેલું છે એટલા બધા ખાનામાં આપણે આ ઇફેક્ટ લગાવી લેવાનું થશે મિત્રો। વિડીયો સ્કીપ કરી અને ઇફેક્ટ એન્ડ સુધી લગાવેલું છું મિત્રો આ પ્રમાણે તમારે એન્ડ સુધી ઇફેક્ટ લગાવી લેવાનું થશે મિત્રો। હવે હું અહીંયાથી બેગ જઈશ। બેગ જ્યાં પછી મિત્રો પીએનજી ઇમેજ કંઈક આ પ્રમાણે ખોલી જવાનું થશે મિત્રો। પીએનજી ઇમેજ ખોલશો એટલે શું કરીશું, જે નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું અને એથી પહેલા નંબર પર સિલેક્ટ ઓલ કરી લઈશું મિત્રો। આપણે બધું સિલેક્ટ કરી લેવાનું થશે મિત્રો। જે નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરી અને અહીંયાથી કોપી 4 લેયર કરી લઈશું મિત્રો ત્રીજા નંબર પર। આ પ્રમાણે આપણી કોપી થઈ ગઈ મિત્રો। અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે તીરની બાજુ નાનો પ્લસ છે એના પર ક્લિક કરશું અને ચોથા નંબર પર એને પેસ્ટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે। અહીંયા તમે જોઈ શકો છો આપણું આ પ્રમાણે લાગી જશે અને ઇફેક્ટ પણ એન્ડ સુધી લાગી જશે મિત્રો, તમે જોઈ શકો છો આ પ્રમાણે। આપણું સ્ટેટસ ફાઇનલી બનીને તૈયાર થઈ ગયું મિત્રો। એને ગેલેરીમાં સેવ કરવા માટે આપણે શું કરીશું, ઉપર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું અને અહીંયાથી એને એક્સપોર્ટ કરી લઈશું મિત્રો આ પ્રમાણે। તો ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો। આજના માટે આટલું જ છે। મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।